Thank you, Parth. Thank you so much once again for joining this conversation. Extreme gratitude, and I'm grateful to you. Thank you, and welcome to the show. Yes, Advait. Nice meeting you once again. Yes, and Parth, I would like just to tell you that you are the second guest on my show, KJ, who is returning guest. Okay, so I had one another guest, je wildlife photographer che. So I had invited him once again to talk on different topic, and you are the second one. So thank you for that. Thank you. My pleasure. Yes. Okay. So Parthbhai, આપણે last time જે discuss કર્યું એમાં you talked so many things about homeopathy, how it works, and એના advantages over other therapies as well. Of course, અમુક વસ્તુ જ્યારે મેં રિપીટમાં સાંભળી આ ઇન્ટરવ્યુ આપણો ત્યારે તમે ઉદાહરણ બહુ સરસ આપો છો એ મેં નોટિસ કર્યું. So yes, એ ઘણું હેલ્પ કર્યું. And of course, all the knowledge in detail, with the background that you shared, actually helps. Okay, so Parth bhai, our conversation man, I would like to specifically ask about, homeopathy. એવું સમજીએ કે ફર્સ્ટ ઇન્ટરવ્યુ જોઈને જેને ઇન્ટરેસ્ટ આવશે હોમિયોપેથી શીખવામાં કે પ્રેક્ટિસ કરવામાં, તો સેલ્ફ એક્સપ્લોર કેવી રીતે કરી શકે જાતે, અને ઇઝ ઇટ ઓકે કે એક્સપ્લોર કરીને ઇન્ટરનેટ પર કંઈક શોધીને જાતે થોડું ટ્રાય કરે અમુક દવાઓ? Because as we know કે હોમિયોપેથીના કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી. સો આઈ વોન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ યુ ફ્રોમ ધેટ કે એ કેવી રીતે થઈ શકે. યસ. ના, એમાં હું એક અમુક વાત ચોક્કસ કહીશ કે ચોક્કસ એક એવો બહુ લાંબો સમયગાળો રહ્યો છે કે જ્યારે હોમિયોપેથી એ સેલ્ફ એક્સપ્લોર થી લોકોએ ખૂબ પ્રેક્ટિસ કરી હોય. એટલે અમુક બહુ જાણીતી પેલી હોમિયોપેથીની મટીરિયા મેડિકાની દવાઓ, પેલી બુક્સ, જેમ કે બોરિક્સ મટીરિયા મેડિકા હોય કે એલેન નામના એક ઓથરની મટીરિયા મેડિકા હોય કે પછી કેન્ટની રેપર્ટરી હોય, પછી અમુક ગુજરાતી પુસ્તકો પણ આવે, ઘરગથ્થુ હોમિયોપેથિક ઇલાજ, ઘરગથ્થુ હોમિયોપેથિક સારવાર પ્રકારના અમુક ગુજરાતી પુસ્તકો પણ છે. અને આ ઉપરાંત એવી રેપર્ટરી પણ છે, કેન્ટ રેપર્ટરી અથવા અમુક અન્ય પ્રકારની રેપર્ટરી, જેમાં પણ તમે ચિહ્નો જોઈ શકો. એઝ યુ મેન્શન વેરી રાઇટલી કે અત્યારનો સમય તો હવે ઇન્ટરનેટનો છે, એટલે ઇન્ટરનેટ પર પણ તમને અત્યારે એક ઘણો મોટો ટ્રેન્ડ છે કે ઘણા બધા હોમિયોપેથ્સ એ વારંવાર પોતે વિડીયોઝ કરે, જેમાં મોટા ભાગે પેલા હિન્દીમાં ઘણા બધા વિડીયોઝ હોય છે કે જાને हेयर फॉल की समस्या से है परेशान तो ये एक होम्योपैथिक दवाई जो लाएगी आपके हेयर वापस, એમ કરીને કોઈ એક સરસ મજાનું પેલું એસઈઓ સેન્ટ્રિક ટાઇટલ સરસ મજાનું બનાવ્યું હોય. એટલે આવી રીતે ઘણી બધી ઇન્ફોર્મેશન દવાઓ વિશે શેર થતી હોય છે અને અવેલેબલ પણ હોય છે. પણ ક્યાંક ને ક્યાંક હોમિયોપેથીની સાઇડ ઇફેક્ટ નથી એ અલગ સંદર્ભ છે. હોમિયોપેથીની સાઇડ ઇફેક્ટ નથી આ વાક્ય ટુકડામાં જો જોઈએ ને તો એટલું સાચું નથી. ઓકે, દુનિયામાં ઇટ્સ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ. ન્યૂટનનો નિયમ છે સાહેબ, જેની ઇફેક્ટ હોય એની કાઉન્ટર ઇફેક્ટ હોય જ, અધરવાઇઝ ઇટ્સ પ્લેસિબો. જો એની કોઈ ઇફેક્ટ જ નથી તો એ કઈ કામ, then it is inert. If it is doing an effect, it has to have the other side of effect. Okay, getting the point. હવે જો other side of effect કેવી જનરેટ કરવી છે એના સાયન્સ બાબતે જો વ્યક્તિ ક્લિયર ન હોય તો એ other side of effect અયોગ્ય પણ જનરેટ થઈ જ શકે. So this is not very right. Okay, homeopathy doesn't have any side effect. એનો context શું છે આપને? Okay, કે વ્યક્તિ એલર્જી માટેની હોમિયોપેથી દવા લઈ રહી છે. Okay, હવે એ દવા તમે લ્યો એટલે તમને ઊંઘ બહુ આવે, એ એની સાઇડ ઇફેક્ટ થઈ. એલોપેથીમાં જો તમે એલર્જીની દવા લ્યો, એન્ટીહિસ્ટામિનિક, લિવોસેટ્રિઝાઇન કે સેટ્રિઝાઇન લ્યો તો તમને ઊંઘ બહુ આવે. હવે ઊંઘ આવવી એ એની સાઇડ ઇફેક્ટ છે. જ્યારે હોમિયોપેથીમાં જો તમે દવા એલર્જી માટે એલિયમ સેપા લ્યો, યુફ્રેશિયા લ્યો કે એરમ ટ્રિફાલિનમ લ્યો તો તમને એ દવાને કારણે ઊંઘ નહીં આવે. એ દવા એલર્જીની જ છે, એ દવાથી એલર્જી મટશે. તો આ કન્ટેક્સ્ટમાં કહેવાય છે કે એની કોઈ સાઇડ ઇફેક્ટ નથી. વ્યક્તિને દુખાવો થાય છે, તમે આર્નિકા લ્યો છો,
તો તમને એ આર્નિકાને કારણે દુખાવો ઓછો થઈ જશે. એ દુખાવો એ લીવરમાં એ દુખાવાની દવા એ બીજી કોઈ અસર પેદા નહીં કરે, કિડનીમાં એ દવા કોઈ બીજી અસર પેદા નહીં કરે. This is the context of side effect. Right. Now that doesn't mean કે તમને આર્નિકા વિશે મહદ અંશે બહુ ખબર નથી, આપ હોમિયોપેથ પણ નથી, આપને દુખાવો થાય છે, તમારા મનમાં એમ છે કે દુખાવો એટલે આર્નિકા, અને તમે મન ફાવે એટલા ડોઝમાં મન ફાવે એટલા પાવરમાં આર્નિકા લીધા કરો અને આર્નિકાની કોઈ શરીર પર બીજી અસર જ નહીં થાય, એવું જરૂરી નથી. અચ્છા, ઓકે. એટ ધ એન્ડ ઓફ ધ ડે તમે દિવસમાં 3 વખત 3 પાન તુલસીના ખાઓ અને તમારી પ્રકૃતિ એવી હોય કે જે પિત્તકારક ન હોય અને તમને તુલસી માફક આવે તો સારું છે, પણ બાકી તમે વારંવાર તુલસી ખાધા જ કરો, એની સાથે મરી લીધા જ કરો, તો કદાચ શક્ય છે કે બ્લીડિંગ પાઇલ્સ સાથે 10 દિવસ પછી ડોક્ટર પાસે જવું પડે. તો એનો અર્થ એ તેના પાનની સાઈડ ઇફેક્ટ નથી, એ બિનજરૂરી લેવાયેલા છે, એ ઓછી વૈજ્ઞાનિક રીતે લેવાયેલા છે. ઓકે, ઓકે. So same holds true for homeopathy as well. અચ્છા. કે હોમિયોપેથી દવાઓ ની કોઈ મેજર કેમિકલ ફોર્મ્યુલા નથી, એટલે એ બહુ શરીરને નુકસાન કરતું નથી કે શરીરની અંદર બહુ આડઅસર આપતું નથી. એનો અર્થ એવો નહીં કે આપ દવાઓના નામ વાંચી જાણી અને આપ જ કરો. પણ હા, કેટલીક હોમિયોપેથિક દવાઓ છે જેમાં આપણે એલોપેથીમાં પેરાસિટામોલ એટલે કે ડોલો કે રેન્ટેક કે આપણે એવી જે દવાઓ આપણે લેતા હોઈએ, એમ આપણે હોમિયોપેથીની પણ કેટલીક દવાઓ જાણીએ અને પછી એ દવાઓનો ઉપયોગ આપણે આપણી રીતે કરીએ તો એ ચોક્કસ કરવા જેવું. પણ ઇન્ટરનેટના માધ્યમથી વારંવાર દવાઓ લેવી કે ઇન્ટરનેટમાં કોઈ યુટ્યુબ વિડીયો જોઈને ટ્રીટમેન્ટ શરૂ કરવી કે આ ટિંચર આટલી વખત લેશો, તો ઘણી વખત શું થાય ભાઈ અદ્વૈતભાઈ, રોગમાં પણ કાચું કપાય. દાખલા તરીકે તમે કોઈ પણ જગ્યાએ ઇન્ટરનેટમાં લખશો કે બેસ્ટ મેડિસિન ફોર હાઈ બ્લડ પ્રેશર ઇન હોમિયોપેથી, તો ફટાક દેતું તમને રાઉલ્ફિયા ટિંચર સામે દેખાશે, જેનો આયુર્વેદમાં પણ ઉપયોગ છે સર્પગંધા તરીકે. હવે રાઉલ્ફિયા ટિંચર સામે દેખાશે, પણ તમારું બ્લડ પ્રેશર કયા કારણોસર, કેવું, કેટલું રિસ્કી, કેટલો સમય લેવાવું જોઈએ, કોલેસ્ટ્રોલ સાથે છે કે નહીં, કોલેસ્ટ્રોલ સાથે છે તો રાઉલ્ફિયાને બદલે બીજું પણ ટિંચર કદાચ ઉમેરવું પડે અથવા બીજું ટિંચર વધુ અસરકારક રીતે કામ કરે, કિડનીના ઇસ્યુને કારણે જો બ્લડ પ્રેશર વધ્યું હોય તો પછી દવા જ આપવી પડે. એ પાર્ટ તમે નહીં જાણી શકો, બરાબર, વ્યક્તિ નહીં જાણી શકે. આઈ મીન ટુ સે સેલ્ફ એક્સપ્લોર કરવા વાળી વ્યક્તિ કદાચ નહીં જાણી. એટલે ઇટ ઇઝ હાઈલી એડવાઇઝેબલ સાહેબ કે 12મા પછી 5.5 વર્ષ પહેલા અને પછી કોઈએ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો 3 બીજા 8.5 વર્ષ જે માણસ એના માટે જ ઘસાણો છે એને એનું કામ કરવા દઈએ અને આપણે જરૂરી જે કઈ એના માટે નાનો એવો યોગક્ષેમ એ ડોક્ટર લેતા હોય એ આપી અને એમની પાસે સારવાર લઈ અને નિશ્ચિંત થઈને આગળ ચાલીએ. મેડિકલ ટ્રીટમેન્ટમાં ધીસ ઇઝ ધ બેસ્ટ વે ટુ ડીલ વિથ યોર ડિસીઝ. બરાબર, બરાબર. ઓકે, આઈ થિંક આ બહુ સરસ રીતે તમે એક્સપ્લેન કર્યું, બટ થોડું હજી ઓર અંદર ઉતરવા માંગુ છું કે ધારો કે આવું વધારે લીધા કર્યું તો વર્સ કમ વર્સ શું થઈ શકે? એટલે એક કવિ કલાપીએ બહુ સરસ વાત લખી છે, આપણે ભણવામાં આવતી હતી, જે પોષતું તે મારતું તે ક્રમ દિશે છે કુદરતી. ઇટ્સ વાઇસ વર્સા. એટલે દવા જો જરૂર કરતા વધારે લેવાય તો 2 ઘટના હોમિયોપેથીમાં ખાસ થાય. એક, રોગ પ્રચુર માત્રામાં વધી શકે, એક સંભાવના જેને અમે લોકો કહેતા હોઈએ છીએ હોમિયોપેથિક એગ્રાવેશન, એટલે કે રોગ એની જરૂરિયાત કરતા અનેક ગણો વધી જાય. કારણ કે પેલું સિમિલિયા સિમિલિબસ છે ને, જે દવામાં જે ચિહ્નો મટાડવાની ક્ષમતા છે એ જ દવામાં એ ચિહ્નો પેદા કરવાની પણ ક્ષમતા છે. હવે ચિહ્નો ઓલરેડી છે, અતિશય માત્રામાં જો એ દવા વધારે જશે તો એ જે ચિહ્નો છે એ બેવડાઈ શકે એવી સંભાવના રહે. રાધર 2 ગણા થઈ શકે, 2 ટાઈમ્સ વધી શકે કે મલ્ટીફોલ્ડ ટાઈમ વધી શકે. એટલે એક કે એ વધે, એક વસ્તુ રોગ વધે, અને બીજું કે કદાચ એ દવાની ક્ષમતામાં બીજો કોઈ રોગ
ના પણ ચિહ્નો આવતા હોય તો આપણી અંદર બીજા ચિહ્નો પણ પેદા થઈ શકે બિનજરૂરી. અચ્છા, ઓકે. એ સંભાવનાઓ પણ ઊભી રહે. એટલે આ બંને કિસ્સામાં અમારે બહુ જ માપીને જરૂરી દવાઓ, મને ધ્યાનમાં છે કદાચ જો આપનો પણ હોમિયોપેથી સારવાર લેવાનો અનુભવ હશે તો ડોક્ટર અમુક દવાઓ માટે ખાસ કે આ દવા તો કે ખાલી 4 જ દિવસ લેવાની, આ દવા તો કે ખાલી 7 જ દિવસ લેવાની. જૂના સમયના અમુક હોમિયોપેથ તો એવા હતા કે જે એમની સામે એક પડીકી ખવડાવે. હા, આ તમે કહી દો પછી એક મારો અનુભવ કહું. પાવડરનો ભૂકો હોય એમાં 2 ટીપા નાખે અથવા 2 ગોળી નાખે ને કે મોઢું ખોલ બેટા, એક ડોઝ ખવડાવી દીધો, બીજો ડોઝ આપશે જ નહીં એ દવાનો. રાઈટ. આજે જ મારી પાસે એક જે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર ઓસીડી નો કેસ છે. હું ક્લિનિક પરથી નીકળ્યો, દવા હજી ક્લિનિકની વ્યક્તિ દ્વારા હજી પેશન્ટને અપાવવાની પ્રોસેસ ચાલુ હતી, ત્યારે મેં રસ્તામાંથી વધુ એક વખત ફોન કરીને કીધું કે મિત્ર યાદ રે, પેલી જે દવા એમને આપી છે વનેમ પાવર વાળી, એ દવા 7 દિવસનો ડોઝ છે, તો એમાં 4 ગોળી રાતની લેખે એમાં 28 થી 30 ગોળી જ નાખજે ભૂલથી. એટલે મેં મારા એ કમ્પાઉન્ડર સ્ટાફને કહ્યું કે ભાઈ એમાં ભૂલથી તું, કારણ કે પેલી ગોળી નાની હોય ને એમાં આપણને હોય કે ડબ્બી ભરીને આપી દઈએ એમ 2 4 5 એક્સ્ટ્રા આમ કે આમ, પણ મેં ખાસ એટલે જ અલગથી એને ફોન કરીને કહ્યું કે ભાઈ યાદ રાખજે અંદર 28 થી 30 ગોળી આપજે. ક્યાંક ગોળીઓ પડી હોય એના ઉત્સાહમાં વ્યક્તિને એમ થાય કે હજી સાહેબે આપી જ દીધી છે તો બીજા 2 4 5 થી જે બધું ફાયદો થયો તો ભૂલથી લઈ ન લે, નહીતર અઘરું પડશે. એટલે એને 30 જ ગોળી ગણીને અંદર મૂકજે, એ ઇન્સ્ટ્રક્શન મેં ખાસ અલગથી આપી. એટલે ઘણી દવાઓ એવી હોય, ઘણા ડોઝ એવા હોય, ઘણી પોટેન્સી એવી હોય કે જે બિલકુલ વૈજ્ઞાનિક રીતે માપી તોલીને જ આપવું પડે. બિનજરૂરી, જરૂર કરતા વધારે ડોઝીસ એ કોઈ પણ ચિકિત્સા પદ્ધતિ ના હોય, એ આયુર્વેદ હોય, એની ઇન્વેઝિવ એટલે જેમાં કશું જાય છે. હું મ્યુઝિક થેરેપી આપું અને એમાં હું એમ કહું કે રાગ દરબારી સાંભળવાનો છે ને એ કદાચ તમે 2 વખતને બદલે તમને એમ થઈ ગયું કે આ કિતના અચ્છા બજાયા પંડિતજી ને, એમ વિચારીને 4 વખત સાંભળી લીધો તો ચાલશે, બીકોઝ ઇટ ઇઝ નોન ઇન્વેઝિવ. એમાં શરીરમાં કશું જતું નથી. there is no content going in the body. ઉર્જા આધારિત જાય છે પણ કોન્ટેન્ટ નથી જતું. getting the ત્યારે at the end of the day medicine is medicine. so એલોપેથી હોય, હોમિયોપેથી હોય કે આયુર્વેદ, પ્રમાણ માપ એ બહુ જ જરૂરી છે. અને એ પ્રમાણ માપ હંમેશ એ અતિશય દરરોજ ઘરે થઈ શકે એવી સામાન્ય પ્રક્રિયા નથી. યસ, જેમ આયુર્વેદમાં થાય એમ જ કોઈ પણ વસ્તુની જનરલ પ્રોપર્ટીઝનો તમે ચોક્કસ એડવાન્ટેજ લઈ શકો. તમે ઘરે રોજ ચામાં થોડુંક આદુ નાખો તો શરદીમાં ફાયદો થાય જ. ગળું બેસે અને હળદર વાળું દૂધ પીઓ તો ફાયદો થાય જ. એવી જ રીતે હોમિયોપેથીમાં પણ તમને કોમ્પ્યુટરનો વધારે પડતો ઉપયોગ થયો હોય એને કારણે એને બદલે તમે સિનેરેરિયા મેરિટીમાં કે યુફ્રેશિયાના આંખમાં ટીપા નાખો તો એનો ફાયદો થશે, એમાં કોઈ વાંધો નથી. રાઈટ. બટ when it comes to a disease and its solution, it is always better to prefer the medical experts help. Okay. ના, આઈ થિંક આ બહુ હેલ્પ કર્યું. ઇનફેક્ટ મને પર્સનલી પણ, બીકોઝ મને એવું લાગે છે આ સાંભળીને કે હું થોડું રેન્ડમ વેમાં પ્રેક્ટિસ કરું છું મારી જાતે. સો આઈ હેવ ટુ થિંક અબાઉટ ઇટ. ઓકે, યસ, ધેટ હેલ્પ્સ. હું મારો એક અનુભવ કહું પાર્થભાઈ, કે મને આજથી, એટલે હું જ્યારે 7th 8th સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે અમે લોકો ચાર ધામ યાત્રાએ ગયા હતા અને ત્યાંથી પાછા આવ્યા તો હરિદ્વાર કે ઋષિકેશમાં મને એકદમ શ્વાસ લેવાની બહુ તકલીફ પડી. આઈ થિંક બીકોઝ ઓફ ટેમ્પરેચર ડિફરન્સ જે થઈ ગયો હતો ત્યાં અને અહીંયાનો, તો એની લીધે મને એટલી બધી તકલીફ પડી કે મારાથી શ્વાસ જ ના લેવાય. અને મારા ફાધર મને લિટરલી ઉંચકીને નજીકમાં ત્યાં હરિદ્વારમાં કે ઋષિકેશમાં કશે હોમિયોપેથિક ડોક્ટર પાસે લઈ ગયા અને એ ડોક્ટરે મને મારા મોઢામાં જીભ પર પલ્સેટિલાના 2-3 ટીપા મૂક્યા. અને શું જે ચમત્કાર થયો એ મને અત્યાર સુધી યાદ રહી ગયું છે. તો ત્યારથી એક ખબર નહીં કે એવું આવી ગયું કે ઓકે આ વર્ક કરે છે. અને ખબર નહીં મારા માઇન્ડમાં એવું ચાલે છે કે જ્યારે બી ધારો કે શરદી થાય કે એવું કંઈક થાય તો પલ્સેટિલા વિલ વર્ક. લેટર ઓન મેં બધું ફાઇન્ડ કર્યું કે એના ઘણા બધા અલગ અલગ
યુઝીસ છે અને એના એટ્રીબ્યુટ્સ બધા બહુ અલગ અલગ છે. સો યસ, આઈ મીન મારો કહેવાનો મતલબ એ હતો કે બટ તમે એ થોડું સાયન્ટિફિકલી કહી શકશો કે એકચ્યુઅલમાં એ શું થયું કે આટલો સેકન્ડ્સમાં ફરક પડી ગયો આમ? Right. So pulsatilla must be a very very proper complaints at that time. જેમાં તમને જે અસ્થમેટિક એટેક આવ્યો હશે જે તે સમયે, એટલે કે સિવિયર લેવલનું એલર્જીક બ્રોન્કાઇટિસ થયું હશે, અને પલ્સેટિલા પ્લાન્ટનું જે આલ્કલોઇડ છે, ઇનફેક્ટ એ આખી ફેમિલી જ બહુ સરસ છે. પલ્સેટિલા બિલોંગ્સ ટુ વન પ્લાન્ટ ફેમિલી નેમ્ડ એઝ રેનેન્ક્યુલેસી, અને રેનેન્ક્યુલેસી ફેમિલીમાં બીજી પણ એક્ટિયા રેસિમોઝા એટલે કે સિમિસીફુગા નામની એક દવા છે, પલ્સેટિલા છે, હાઇડ્રેસ્ટિસ નામની બીજી દવા છે, એકોનાઇટ જે શરદી માટે બહુ કોમન વપરાય છે, એ પણ એ જ ફેમિલીથી બિલોંગ કરે છે, પલ્સેટિલા ફેમિલી. એટલે એનું જે આલ્કલોઇડ અને એની જે ઉર્જા છે, પલ્સેટિલા પ્લાન્ટની જે ઉર્જા જે એ ડોક્ટર પાસે સચવાયેલી હતી, એ દવાના ફોર્મમાં, એ ટિંચરના ફોર્મમાં, ઓર એ પાવર કોઈ પોટેન્સી હશે 30-200 1M કોઈ પણ એક પાવર, તો એ જે સચવાયેલી હશે એ એને તમારી જીભ ઉપર મૂકી, અને જેવું એને તમારી જીભ ઉપર મૂક્યું એટલે તરત શરીરની અંદર એ જે એલર્જીક બ્રોન્કાઇટિસ ને અનુરૂપ જે ચિહ્નો હતા એનાથી તમારા શરીરે તરત જ સામે એક કાઉન્ટર પોઝિટિવ એક્શન ક્રિએટ કરી. એ એવી એક્શન હતી કે જેમાં એ જે બ્રોન્કાઇટિસ ની જે ચિહ્નો જે બધા હતા, જે શ્વાસ લેવામાં તકલીફ વગેરે, એ બધા રિવર્સ થયા, કારણ કે એ મેડિસિન તમારા બ્રોન્કાઇટિસ ને બિલકુલ લાગુ પડતી હશે એવું એમને એમના તમારા ચિહ્નો, તમારી શ્વાસ લેવાની પદ્ધતિ, તમારા પપ્પાએ તમને કેવી રીતે ઉંચક્યા છે, તમે કેવી રીતે બેઠા છો, તમે આગલા દિવસે શું કર્યું છે, તમે હાઈ ઓલ્ટિટ્યુડ પર આવ્યા છો, આમાંની કઈક વસ્તુ એમણે જાણી. આમાંની ઘણી બધી વસ્તુઓ એવી હોય કે જે અમુક અમે લોકો એમને જોઈ લેતા હોઈએ, અમુક અમે લોકો પૂછતા હોઈએ, અમુક અમે લોકો જાણતા હોઈએ. So આમાંની કોઈ 1-2-4 વસ્તુઓમાં એમણે બહુ જ યોગ્ય નિદાન તમારા વ્યક્તિત્વનું, તમારા એલર્જીક બ્રોન્કાઇટિસનું એમણે કર્યું, અને આ એલર્જીક બ્રોન્કાઇટિસનું એણે જે અમુક ક્ષણોમાં નિદાન કર્યું. પણ બ્યુટી એ જ છે અદ્વૈતભાઈ. નાઉ સી ધ બ્યુટી. એ તમને આપી શક્યા હોત એક 5 બોટલ, અને એ 5 બોટલ માં અલગ અલગ દવાઓ કીધું હોત કે આમાંથી 4 ગોળી 3 વખત લે, આમાં 4 ગોળી 2 વખત લે, આમાંથી 4 ગોળી 8 વખત લે, આમાંથી 2 ગોળી ના, એમણે તમારા જીભ ઉપર ટીપા મૂક્યા, and you were. Now this was the only, this much was the need for you. આ નીડ છે ને એ ડોક્ટર પારખી ગયા. હવે આ જ ટીપા પલ્સેટિલાના તમે ઘરે લઈ આવો, અને પછી તમને વિચારો કે આ તો સારું નહીં યાર, આના કરતા રોજ સવાર સાંજ ખાઓ, પીઓ 10-10 ટીપા, એટલે આપણને બ્રોન્કાઇટિસ થાય જ નહીં. એમ કરો તો 2 મહિને 4 મહિને અચૂક આડઅસર જોવા મળે. Getting the point? Because then it is more than necessary. હા, ચિહ્ન છે, સાદું ગણિત છે સાહેબ. તમારામાં ચિહ્ન છે ને તો એની જરૂરિયાત છે, તો કોઈ આડઅસર નહીં. તમને શરદી થઈ છે અને તમે પલ્સેટિલા લ્યો છો તો એ બોડી એ સરખી માત્રા થઈ ગઈ. આ ભૂખ વગર જમવા વાળી વાત છે. તમને ભૂખ છે અને તમે જમો, તમને અપચો નહીં થાય, રાઈટ? પણ તમને ખબર છે કે મારી ભૂખ પૂરી થઈ ગઈ, પણ હજી તમને એમ છે કે ના ના યાર, કાલ સવારે કોણ જોઈ છે, ખાવા મળે ન મળે એના કરતા હજી થોડુંક વધારે ખાઈ લ્યો, તો લો છો. રાઈટ. ઓકે, યસ. ઓકે પાર્થભાઈ, હવે થોડું કોન્વર્ઝેશન શિફ્ટ કરું છું, એન્ડ આઈ એમ ટોકિંગ અબાઉટ હોમિયોપેથીના બેનિફિટ્સ ઓન માઇન્ડ, ઇમોશન્સ એસ્પેશિયલી. તમે હમણાં જે વાત કરી કે ઓસીડીનો પેશન્ટ, સો આઈ થિંક એવા કોઈક તમે એક્ઝામ્પલ સાથે કંઈક થોડું શેર કરી શકો કે હોમિયોપેથી આ બધા લેવલ પર બી કેવી રીતે વર્ક કરે છે માઇન્ડ રિલેટેડ ઇશ્યુઝ? ચોક્કસ. આ આખા પ્રશ્નને આપણે 2-3 અલગ પરિપ્રેક્ષ્યમાં થોડી વાત કરીએ, મજા આવે એવી રીતે. યસ પ્લીઝ. એક કે હોમિયોપેથીમાં જે કેસ ટેકિંગ, જે દવા હોમિયોપેથીમાં ડોક્ટર શું થયું છે, શરદી થાય છે અને પછી જેમ એક ડોક્ટર ડોલો લખી નાખે, કે કદાચ એક આયુર્વેદિક ડોક્ટર જેમ લક્ષ્મી વિલાસ રસ લખી નાખે,
એમ મોટા ભાગે હોમિયોપેથિક ડોક્ટર દવા આપે નહીં. અમુક ડોક્ટર કદાચ આપતા હશે, એમની ચોઈસ છે. પણ જો એ હોમિયોપેથી સાયન્સને ક્લાસિકલી યોગ્ય રીતે ફોલો કરતા હોય, દરેક વસ્તુ પ્રેક્ટિસ કરવાના ઘણા બધા પદ્ધતિ હોય. ઇનફેક્ટ આપણે મ્યુઝિકની જ વાત કરીએ તો ભાઈ અત્યારે પેલું તમે સીધું એવી રીતે ચાલુ કરો કે યુટ્યુબ ની અંદર સીધું 3 દિન મેં હાર્મોનિયમ બજાના શીખે, એવા વાળા વિડીયો આપણને મળે. અને પંડિત અજય ચક્રવર્તીજી જેવા વ્યક્તિઓ જોવા મળે કે જે એમ કે ભાઈ તને 3 જન્મ જોઈશે, સંગીત એક જ છે. Getting the point? How deeply, how classically you do is your call. તમે રાતોરાત કઈક કરી લેવા માંગો છો કે તમે એક પ્રોપર આર્ડન્ટ મ્યુઝિશિયન બનવા માંગો છો. Same happens in our practices also. કે ઘણી વખત અમુક ડોક્ટર્સ ની એવી ચોઈસ હોય કે ભાઈ એ તો દર્દી આવે એટલે ફલાણો ક્રીમ લખી દેવાની, ફલાણી દવા લખી દેવાની. બટ ઇફ આઈડિયલી જે ક્લાસિકલી હોમિયોપેથી પ્રેક્ટિસ થાય, the way we do, the way I personally also do in the practice, તેમાં સૌથી પહેલો જે રેમેડિયલ એસ્પેક્ટ છે ને, હું એવું સમજુ છું કે the medicine starts from the moment you meet and talk to your patient. શરૂઆત ત્યાંથી જ દવાની થાય છે. દવાનો ડોઝ તો પછી આવે છે. પહેલા તો તમે એ વ્યક્તિને પૂછો છો કે ભાઈ તને તકલીફ શું થાય છે, અને એ વ્યક્તિ મને જવાબ આપે છે. એ જવાબની હું ફર્ધર ક્વેશ્ચન પૂછું છું, અને લગભગ 1 કલાક સુધી એ વ્યક્તિ મને એની તકલીફ સમજાવે છે. મોટા ભાગે અદ્વૈતભાઈ આ પોતે જ એક ઇમ્પોર્ટન્ટ રેમેડિયલ એસ્પેક્ટ ધરાવે છે. આ પોતે જ એના પોતાનામાં એક દવા જેવું છે. આઈ એમ શ્યોર કે મારા મોટા ભાગના દર્દીઓ એવું કહી રહ્યા છે કે પહેલી વખત અમે કોઈ ડોક્ટરને ઇન ટોટાલિટી અમારો રોગ સમજાવી શક્યા. કારણ કે તમે ડોક્ટરના કેબિનમાં એન્ટર થાવ ને એટલે ડોક્ટરની તો ઘડિયાળની ટીક ટીક જ ચાલતી હોય. બોલ ભાઈ શું થાય છે? સાહેબ 3 દિવસથી તાવ આવ્યો છે, આટલા રિપોર્ટ કરાવ્યા છે, આ લખી નાખજે, બીજું કઈ તો બોલો, ઓકે નેક્સ્ટ. મોટા ભાગે હવે તો સુપર સ્પેશિયાલિસ્ટ ઇવન બધું બ્લડ પ્રેશર, સ્ટેથોસ્કોપ વગેરે બધું પણ એમના જુનિયર્સ ને આપી દે છે. હાથ તો ભાગ્યે જ હવે કોઈ લગાવે છે. મારો રિસન્ટ અનુભવ એક દર્દી સાથેનો છે કે જે કાર્ડિયોલોજીસ્ટ પાસે ગયો અને એ ડોક્ટરે સ્ટેથોસ્કોપ જ નહોતું લગાડેલું એને, કારણ કે એ જરૂર પણ નહીં હોય. કારણ કે એમણે પેલા બધા સાધનોથી નીચે ઓલરેડી એના મેડિકલ ઓફિસરોએ આંકડા લખી નાખેલા કે આટલું બ્લડ પ્રેશર ને આવો કાર્ડિયાક રેટ ને આવું, એટલે ડોક્ટરે સ્ટેથોસ્કોપ લગાડવાની જરૂર નહોતી. પણ સ્ટેથોસ્કોપ લગાડવું એ માત્ર આંકડો નથી. સ્ટેથોસ્કોપ લગાડવું is an exchange between the expert ear and a sufferer who is in fear. You know, it's like a bond. It's an exchange of an energy. Right. It's a conveyance that, yes, I listened to your problem. I understood you. I have been through this. And don't worry, you will be fine. આ પ્રોસેસ છે ને, અહીંયાથી દવાની શરૂઆત થાય છે. રાઈટ. which I believe કે હોમિયોપેથીમાં મોટા ભાગે, કારણ કે મારી પદ્ધતિ એવી છે, ઘણા ડોક્ટરો કરે છે, એટલે પછી બહુ ભાગ્યે જ કોઈ કરે છે. આયુર્વેદમાં હવે બહુ ગણ્યા ગાંઠ્યા ડોક્ટરો એવા છે કે જે નાડી જોવે, સમય લે અને દવા આપે. એટલે પહેલું તો અમારે ત્યાં રાઈટ ફ્રોમ એવરીથિંગ, યુ નો, A to Z ઓફ અ પેશન્ટ. એટલે તમને એટલું સારું લાગે ને, તમે દાખલા તરીકે સપોઝ હું તમારો કેસ લઉં અને તમે મને હરિદ્વારમાં મને બ્રોન્કાઇટિસ થયો હતો, આ વાત જયારે તમે કરો ત્યારે એ પણ હું સાંભળું, હું કન્સિડર કરું અને હું એને મારા આજના પ્રિસ્ક્રિપ્શન સાથે પણ જોડું. આ વસ્તુ તમારા માટે પણ બહુ એશ્યોરિંગ હોય કે ડોક્ટરે મને પૂરેપૂરો ઓળખી સમજીને દવા આપી, મારા વિશે બધું જ જાણ્યું, મારી જૂની તકલીફો પણ પૂછી, મારી બધી ફાઇલો જોઈ અને પછી દવા આપી. એબ્સોલ્યુટલી, બહુ સરસ, બહુ સરસ. યસ. સો મનનો જે આ પાર્ટ આવે છે ત્યાં હું એવું સમજુ છું કે હીલિંગ સ્ટાર્ટ ફ્રોમ ધીસ પોઈન્ટ. કરેક્ટ. યસ. ધીસ ઇઝ સ્ટેજ 1. રાઈટ. હવે નંબર 2 જે તમારા પ્રશ્નનો જે ડાયરેક્ટ જવાબ કહું તો યસ, કારણ કે હોમિયોપેથી દવાની અંદર જે તે સબસ્ટન્સ એના ઉર્જા સ્વરૂપે પણ છે, એની એનર્જી સ્વરૂપે છે, માત્ર આલ્કલોઇડ સ્વરૂપે નથી. એટલે એ વ્યક્તિને પણ એના ઉર્જાને પણ ટચ કરે છે. એટલે આપણું મન, શરીર અને ઉર્જા
એટલે મનના ડિસ્ટર્બન્સ નું પણ કારક અંદરની ઉર્જાનું ડિસ્ટર્બન્સ છે, which is also being corrected by the homeopathic medicines. This is stage 2. અને છેલ્લો એક એંગલ જેને હું માત્ર વૈજ્ઞાનિક એંગલ આપીશ, તો that angle is very simply કે હોમિયોપેથી દવાને કારણે શરીરની અંદર હોર્મોન્સમાં અથવા તો રોગ ડેવલપ કરતી કોઈ પણ પ્રોસેસમાં જે પ્રોબ્લેમ્સ હશે એ કરેક્ટ થશે, અને એ કરેક્ટ થશે that imbalance whenever it will be turned into a balanced, એટલે નેચરલી એમાં મન છે એ પણ ઇમ્બેલેન્સ નું, હોર્મોનના ડિસ્ટર્બન્સ નું બહુ અગત્યનું કારણ, એટલે માટે મન પણ આપોઆપ એક પ્રકારના બેલેન્સમાં આવશે. સો તમારી પાસે એવા પેશન્ટ્સ આવતા હોય છે કે જે આવી રીતે મલ્ટિપલ પેલી વસ્તુ તો એ કે અમે લોકો દર્દીને મન અને શરીર એમ બે ભાગમાં બને ત્યાં સુધી તો વિભાજિત જ નથી કરતા, કારણ કે હું એવું સમજુ છું કે હંમેશા વ્યક્તિ તમે એકદમ હેપી ગો લકી મૂડમાં ડોક્ટર પાસે જાઓ અને યુ સે હે ડ્યુડ ડોન્ટ વરી, આઈ એમ એબ્સોલ્યુટલી ફાઇન, આઈ એમ જસ્ટ એન્જોયિંગ માય પોડકાસ્ટ, આઈ એમ જસ્ટ એન્જોયિંગ ધ મૂવી, બસ એ ખાલી પેટ દુખે છે સાહેબ દવા આપી દે, બાકી મને મજા જ મજા છે. ઇટ્સ ઇમ્પોસિબલ સાહેબ, તમને પેટ દુખતું હોય તો તમે મજામાં હો જ નહીં, ઇટ્સ ઇમ્પોસિબલ. અને ઇટ્સ વાઇસે વર્સા, તમે એક સરસ મજાના 5 ફૂટ 6 ઇંચના સરસ મજાના વ્યક્તિ છો, સ્વસ્થ છો, ચહેરા પર ગ્લો છે, શરીરમાં કાંઈ ખૂટતું કરતું નથી, બધું જ સરસ ચાલી રહ્યું છે, એટલે તમે એમ કહો કે સાહેબ આઈ એમ એબ્સોલ્યુટલી ફિટ એન્ડ ફાઇન, આઈ ડોન્ટ હેવ એની પ્રોબ્લેમ, બસ ખાલી ડિપ્રેશન રહે છે, બાકી બધું જ મજામાં છે, શરીર બરાબર છે, ઇમ્પોસિબલ. સો સ્ટેજ 1 જ પેલું એ અન્ડરસ્ટેન્ડિંગ નું છે સાહેબ, નોટ ઓનલી ઇન ધ હોમિયોપેથી, અગેન આઈ વિલ ટેલ ધીસ કે આ બધું ક્યાંક ને ક્યાંક સાયન્સ ઓફ મેડિસિન હવે સમજવાની બહુ વધારે જરૂર છે સાહેબ, કે આ માણસને અલગ અલગ ભાગોમાં આપણે જે વિભાજિત કરીએ છીએ એ બહુ અલગ પ્રક્રિયા છે. કરેક્ટ. અમારા એક ફિલોસોફરે એક જ વાક્ય કહું આપને સાંભળું, અમારા એક હોમિયોપેથિક ફિલોસોફરે બહુ સરસ એ બાબતે કમેન્ટ કરેલી કે ઇન એલોપેથી મેની ટાઈમ્સ ઇટ્સ લાઈક it takes 9 tailors to stitch, right, to make or one. Exactly, or to make one suit or one blazer. બરાબર. હા, એટલે યસ, બીકોઝ યુ નો એ લોકો વિચારે છે પાર્ટીશન ના રૂપે, એમ કે ભાઈ ઓકે પેટનો દુખાવો છે તો ભાઈ આ ડોક્ટર, એનો કિડનીનો પ્રોબ્લેમ તો આ, પણ ભાઈ અંદર તો બધું ઘણું બધું ઓલ ઇઝ સો ઇન્ટરેક્ટેડ, યુ નો, અને એટલું everything is interwoven sir. હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ભાઈ ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લક્સ GERD જે અત્યારના સમયમાં બહુ કોમન છે, હવે એ બ્લડ પ્રેશર ને વધારે, હવે બ્લડ પ્રેશર, કારણ કે એમાંથી એમાં હોર્મોન્સ નીકળે છે, કે હોમિયોપેથી નથી, આ તો સાયન્સ છે, તમે ગૂગલ કરશો તો એ મળશે, GERD ઇન્ડ્યુસ્ડ હાઇપરટેન્શન. હવે એ સ્ટ્રેસ, ગર્ડ વધારે, બ્લડ પ્રેશર વધારે, બ્લડ પ્રેશર કિડનીની ગાળવાની પ્રક્રિયાઓ પર અસર પડે, આ બધું એકબીજા સાથે સાહેબ એક તાતણે ગૂંથાયેલું છે. અને એનું અગેન એક આપણે બહુ સિમ્પલ એનું કારણ આપું સાહેબ, કે આપણું જે બોડી છે ને, જે જ્યારે વૂમ્બમાં, જ્યારે માના ગર્ભની અંદર જ્યારે શરીર બનવાની રચનાની શરૂઆત છે ને સાહેબ, એ 2 સેલ યુનિયન બનાવી અને એક એમ્બ્રિયો બનાવે, એક ગર્ભ બને, એમાંથી બને છે. આ એકમાંથી બહુ બનવાની પ્રક્રિયા છે. કુદરતે કઈ એમ નથી કર્યું કે જો હવે એક હાર્ટ બનાવી નાખ્યું છે, હવે પાચન બનવાનું બાકી છે, હું પાચન બનાવું, પાચન બની ગયું, હવે હું હાડકું બનાવું, હવે ના, ઇઝ ધ સેમ ગ્રુપ ઓફ સેલ્સ ગ્રેજ્યુઅલી ગેટિંગ બાયફર્કેટેડ, અને એમના ક્લાસિફિકેશન થતા જાય છે. આ ગ્રુપ ઓફ સેલ્સ ભેગા મળીને આ પ્રકારના ચેન્જ કરીને હવે બાળકનું આ બનવાનું તૈયાર થાય, આ ગ્રુપ ઓફ સેલ આ સ્ટેમ છે, એમાંથી આ બધું એક બીજમાંથી આવ્યું છે, એક બીજમાંથી છે, એનો કોર એક બીજ છે. તો ઈચ સેલ ઓફ યોર બોડી
It is speaking the same language. It doesn't speak the other language. They are just functionally different. If I will meet Mr. Advait, એના મમ્મી, એમના પપ્પા કે ઘરના અન્ય સભ્યો કોઈ પણ મને કશું કોમન મળશે. હવે એમાંથી સારા ઇન્ટરવ્યુઝ અદ્વૈત કરે છે, એમના મધર ઘરમાં કોઈક અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લે છે, એમના ફાધર કશુંક અલગ કરે છે, એ તમારા કુટુંબનો એક ફંક્શનલ સેપરેશન છે. કુટુંબ અલગ નથી, કુટુંબ એક છે. એક છત નીચે જે પરિવાર રહે છે એ એક છે. ફંક્શનલી તમે અલગ અલગ કામ કરી રહ્યા છો. That is the point. અને કુટુંબમાં અદ્વૈતભાઈ ના મધર જ્યારે સ્વસ્થ નથી ત્યારે અદ્વૈતભાઈ જઈને માત્ર નાઇટ આઉટ્સ નહીં કરી શકે. He will also be in the equal agony, equal suffering. Beautifully explained. That is the point. Same is with our body. So our self is a unified being. એટલે હોમિયોપેથિક દવાની પણ અમે જયારે વ્યક્તિનું નિદાન કરીએ એ પણ અને એના પછી દવા આપીએ એની અસર પણ બંને અમે મન અને શરીર બંનેના સંદર્ભમાં એક સાથે જ માપીએ છીએ. આ એક ફંડામેન્ટલ ડાયમેન્શન. યસ, yet in context of your answer, yes, generalized anxiety disorder, endogenous depression, exogenous depression, anindra, obsessive compulsive disorder, schizophrenia, anger management na issues, psychosis એટલે કે અલગ અલગ પ્રકારની આકૃતિઓ દેખાતી હોય જે સત્ય ન હોય એ સત્ય ભાસે, suspiciousness એટલે કે વગર કારણે અંદર ઉદ્ભવતી શંકાશીલતા, આ બધા પ્રકારના મનના રોગોની હોમિયોપેથીમાં બહુ જ સારી દવાઓ છે. હોમિયોપેથીની સાથે એક બીજી પેરેલલ એક્સટેન્ડેડ બ્રાન્ચ બોલાય છે જેને બેચ ફ્લાવર મેડિસિન્સ તરીકે ઓળખાય છે. એ બેચ ફ્લાવર દવાઓ પણ હોમિયોપેથીમાં જ વપરાય છે. તો બેચ ફ્લાવર દવાઓની પણ બહુ સારી અસરો છે, હોમિયોપેથી દવાઓની પણ બહુ સારી અસરો છે. અને એ શરીરની અંદર જે કોઈ જે રસાયણોના ઇમ્બેલેન્સને કારણે આવા પ્રકારની મનની પરિસ્થિતિઓ ક્રિએટ થાય છે, એ રસાયણોને કરેક્ટ કરી આપે છે, જેને કારણે વ્યક્તિ એક નોર્મન્સીમાં દાખલ થાય છે. અગેન પ્રોબ્લેમ કેવો છે, કયા સ્ટેજનો છે, એના આધારે એનું ફ્યુચર કેટલો સમય લેવી પડશે વગેરે વગેરે ડિફાઇન થાય. બટ યસ, ઇન હોમિયોપેથી વી હેવ અ ગ્રેટ સ્કોપ ઓફ ટ્રીટિંગ ધેટ. રાઈટ. ના, ઇનફેક્ટ તમે સારું થયું મેન્શન કર્યું. હું પણ તમને પૂછવાનો જ હતો અબાઉટ બાચ ફ્લાવર રેમેડી. સો આઈ થિંક ઇટ્સ અનધર લાઈક વર્ઝન ઓફ હોમિયોપેથી મેડિસિન કહી શકાય, રાઈટ? ઇટ ધેટ મેઇનલી બે એરિયા એવા છે જેને અનધર વર્ઝન ઓફ હોમિયોપેથી તરીકે ઓળખાય. વન ઇઝ બાયોકેમિક એન્ડ ધ અનધર ઇઝ બેચ ફ્લાવર. બાયોકેમિક મેડિસિન એટલે પેલી ટિશ્યુ સોલ્ટ્સ જે કહેવાય છે તે બહુ જાણીતી દવાઓ છે. ફેરમફોસ, કાલિફોસ, સાઇલિશિયા, એક્સ પોટેન્સી એ ડિનોટ થાય કે ભાઈ તમે કયો સિલિકા 3x આપો, 5-ફોસ, ફેરમફોસ 6x આપો, 3x આપો. એ શરીરની અંદર છૂટતા જે સબસ્ટન્સ છે ટિશ્યુઝ ની અંદર, સોડિયમ, પોટેશિયમ, ક્લોરીન, rather than chlorine, rather this આ પ્રકારના ફોસ્ફરસ, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, આ પ્રકારના જે ખૂટતા સબસ્ટન્સીસ છે, ઝિંક, એ બધાને બહુ જ ઓછી માત્રામાં સફાઈસ કરી અને શરીરને બેલેન્સમાં મૂકી આપે ફિઝિકલી. સો એ કહેવાય બાયોકેમિક મેડિસિન ઓર ટિશ્યુ સોલ્ટ્સ. અને બીજું જે પાર્ટ છે એ છે બેચ ફ્લાવર મેડિસિન્સ. રાઈટ. અને તમે હમણાં જે એક્સપ્લેન કર્યું આની આગળ એ બહુ સરસ રીતે કર્યું પાર્થભાઈ. આઈ થિંક મને એવું લાગે છે કે આ એક્સપ્લેનેશન બધા જ સાંભળવું જોઈએ, એસ્પેશિયલી આપણે યંગ જનરેશને કે જે લોકો આગળ they are going to lead basically, કે આઈ થિંક જો એ લોકો પોતાના હેલ્થ પર આ રીતે એક પર્સપેક્ટિવ કેળવશે તો આઈ થિંક નેક્સ્ટ જનરેશન એને બધાને એક અલગ જ હેલ્થનો અનુભવ થશે. એટલે આઈ વિશ કે આ બધા જ સાંભળે અને બધાને હેલ્પફુલ થાય. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન અબાઉટ તમારું જે મ્યુઝિકનું એક ઇન્સ્ટિટ્યૂટ તમે તમારા મિત્રો જોડે જે એસ્ટાબ્લિશ કર્યું છે પાર્થભાઈ,
હોમિયોપેથીથી થોડું અલગ શિફ્ટ થઉં છું. સો બટ યસ, એઝ આઈ સેડ ઇન માય લાસ્ટ કોન્વર્ઝેશન કે યુ આર હીલર. અને તમે જે રીતે એક્સપ્લેન કર્યું પાર્થભાઈ હમણાં, મને યાદ આવી ગયું અબાઉટ ડોક્ટર દીપક ચોપરા. You must be knowing him. તમે right? બિલકુલ. So I mean amazing the way he describes mind body અને spiritual aspect પર બી લઈ જાય છે એમની બુક્સમાં. અને so yes, okay, coming back to music now. Yes, એ તમારા ઇન્સ્ટિટ્યૂટ વિશે શું છે, તમે એમાં કેવી રીતે હીલિંગ કરો છો, ને એ વિશે પ્લીઝ જરા થોડું કંઈક કહી શકો? જી. So as we know કે સંગીત એ લગભગ આપણા બધાનો બહુ સારો એક એક્સપ્રેશન માટેની એક બહુ ઇમ્પોર્ટન્ટ આપણો એક મોડાલિટી છે. તમે એઝ અ લિસનર તમારા ઇમોશનને એક્સપ્રેસ કરો કે એક્સપિરિયન્સ કરો, કે પછી તમે વગાડીને એને એક્સપ્રેસ કરો. અલ્ટિમેટલી ઇટ હેલ્પ્સ ઇન એક્સપ્રેસિંગ, અને એક્સપ્રેશન હેલ્પ્સ ઇન હીલિંગ. This is one way to look at the remedial part of the music. પણ આ બહુ એનું ક્રૂડ વર્ઝન છે. એટલે કે દાખલા તરીકે આપના મનમાં ઘણું બધું કરવાની ભાવના હોય, પણ મોટિવેશન ખૂટતું હોય, અને તમે શંકર મહાદેવનજીનું સપનો સે ભરે નૈના સાંભળો. બહુ અદ્ભુત વર્ઝન ભૈરવી રાગ પર સરસ મજાનું બનેલું છે. પણ એનીવે સપનો સે ભરે નૈના તમે સાંભળો અને તમને થઈ જાય કે યસ, મને બસ આ જ જોઈએ છે. અને પછી એમાં લિરિક્સ સરસ મજાનો ઉમેરો કરે કે ભાઈ સુખ હૈ અલગ ઓર ચૈન અલગ હૈ, પર જો વે દેખે વો નયન અલગ હૈ. એટલે આપણને થાય કે યસ, ધીસ ઇઝ માય પ્રોબ્લેમ, ધીસ મેક્સ અ રિલેટેબિલિટી. અને માટે આપણને બહુ સારો સાથી, એક બહુ સારો કમ્પેનિયન લાગે છે. આ સંગીતનો આપણે જે ઉપયોગ કરીએ છીએ તે છે. હવે આમાંથી આપણે ટર્ન થઈએ મેડિકલ યુઝ તરફ. તો મેડિકલ યુઝ એટલે એ પ્રકારની પરિસ્થિતિ કે તમે સંગીતનો ધાર્યો ઉપયોગ કરો. હવે એવા ટાઈમ સંગીત છે ને, એને આપણે 3 બાબતમાં વિભાજિત કરવું પડે. એક, સંગીતને ફિઝિક્સ તરીકે સમજવું પડે કે મ્યુઝિક ઇઝ નથિંગ બટ અ વેવ્સ. ઇટ્સ અ વેવ. અલગ અલગ તરંગ લંબાઈના તરંગો છે, રાઈટ? અને એ દરેક તરંગ લંબાઈ સાથે જોડાયેલા આપણા બ્રેઇનની અંદરના એક્ટિવિટી સેન્ટર્સ અલગ અલગ છે. તમે અત્યારે ડ્રમ ના વેવ્સ સાંભળો, તમે એનું રિધમ, તાલ બધું જ ભૂલી જાઓ. તમે એના ખાલી વેવ્સ સાંભળો અને એના આધારે તમારા હૃદયના ધબકારા તમે વિચારો કે શિવમણી વગાડી રહ્યો છે કશું, અને તમારા હૃદયના ધબકારા વિચારો. અને હરિજી વગાડી રહ્યા છે ફ્લ્યુટ, અને વિલંબિત લયની ગત ચાલી રહી છે. હવે તમારા પંડિત હરિપ્રસાદ ચોરસિયાજી એ ફ્લ્યુટ વગાડી રહ્યા છે, અને એની વિલંબિત, એની ધીમા પેસની એનો કોઈ ગત ચાલી રહી છે. કે તમે ભગીરથનો ઇન્ટરવ્યુ કર્યો, આઈ થિંક તમે ભગીરથનો ઇન્ટરવ્યુ કર્યો, રાઈટ? હવે ભગીરથ સરસ મજાનું, એકદમ સુંદર મજાનું સિતાર વગાડી રહ્યો, રાઈટ? અને એની સાથે તમે જે અંદરથી અનુભવી રહ્યા છો, ગેટિંગ ધ પોઈન્ટ. અને શિવમણીનો ડ્રમ, તમે જુઓ, બંનેની માત્ર માનસિક નહીં, બંનેની શારીરિક અસરો પણ અલગ છે. ઇનફેક્ટ તમારો શ્વાસોચ્છ્વાસ જ બદલાઈ જાય, રાઈટ? ગેટિંગ ધ પોઈન્ટ. સો કારણ કે બંને અલગ અલગ તરંગ લંબાઈના તરંગો છે જે બ્રેઇનના અલગ અલગ એરિયાઝને કનેક્ટ કરે છે. Getting the point? Okay. Yes. So this is the physical aspect of a music. Number 1. Number 2 is કે rhythm, સંગીત અને આપણા શરીરની બાયોલોજીકલ rhythm, એ બંને વચ્ચે પણ બહુ મોટો કનેક્ટ છે. There is a huge connect between this. હું એક્ઝામ્પલ આપું કે આપણે જે ચાલી રહ્યા છીએ એક પર્ટિક્યુલર rhythm છે. તમે વિચારો કે તમે 4/4 ની માત્રામાં તમે 3 તાલ વગાડો, ધા દિન દિન ધા, ધા દિન દિન ધા, ધા દિન દિન ધા, બરાબર? હવે આ તમારી ચાલ ગણી લો, 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. આ તમે વોક કરો છો. હવે તમે આમ ચાલી શકશો? 1 1 1 1. આ તમારા પગલા હોય આમ 1 2 1 1 1 1.
તમે ચાલી શકશો? નહીં ચાલી શકો સાહેબ. તો અને જો ચાલતા હશો તો કાં વ્યક્તિને પાર્કિન્સન હશે, કાં એને પેરાલિસિસ હશે. Getting the point? So that means કે આપણે જે બગડેલી રિધમને રિધમથી ફરી એસ્ટાબ્લિશ કરી શકીએ તો કદાચ પેરાલિસિસ વાળો વ્યક્તિ કે પાર્કિન્સન વાળો વ્યક્તિ ચાલી પણ શકે, કારણ કે બ્રેઇન માટે તો બંને પ્રોસેસ એક જ છે. તબલા પરનો તીન તાલ કે તમારી ચાલ બ્રેઇન માટે એક જ છે. Oh God, okay. Are you getting the point? Yeah. And that's why in Western countries neuro rehabilitation, ચેતાતંત્રનું જ્યારે રિહેબની વાત આવે ત્યારે આપણે ત્યાં જેમ ફિઝિયોથેરાપિસ્ટ હવે શરૂ થયા છે કે જે જાગૃતિપૂર્વક આપણે એડ કરીએ છીએ આપણા ટ્રીટમેન્ટ ડોક્ટર્સની અંદર, માત્ર દવા નહીં કસરત પણ કરવી પડશે એમ ડોક્ટર કહે, રાઈટ? એવી રીતે વેસ્ટર્ન કન્ટ્રીમાં ન્યુરો રિહેબ માટે મ્યુઝિક થેરાપિસ્ટ આર ઓલ્સો બીન અસાઇન્ડ. અને એમાં તમારે એટલે મ્યુઝિક થેરાપીનામાં બે પાર્ટ છે, એક્ટિવ મ્યુઝિક થેરાપી, પેસિવ મ્યુઝિક થેરાપી. પેસિવ એટલે એમાં તમે માત્ર સાંભળી રહ્યા છો, અને એક્ટિવ એટલે એમાં તમે વગાડી પણ રહ્યા છો. ઓકે, અચ્છા, રાઈટ? સો તમે એક્ટિવ મ્યુઝિક થેરાપી જ્યારે આપો છો, વ્યક્તિ ક્લેપ કરે છે, વ્યક્તિ મંજીરા વગાડે છે, વ્યક્તિ ટેમ્યુરિન એટલે ખંજરી વગાડે છે, તો એ વ્યક્તિના ચેતાતંત્રની અંદર જરૂરી અસરો નિપજાવે છે, જેને કારણે જરૂરી શારીરિક મેજર પ્રોબ્લેમ્સ કરેક્ટ થાય છે. ધીસ ઇઝ અ કાઇન્ડ ઓફ મ્યુઝિક થેરાપી. Oh my God. ADHD બાળકો, you will feel very nice Advait when you will listen this. દાખલા તરીકે અગેન આપણે પાછા તાલ પર જઈએ. અત્યારે કોમન મોસ્ટ પ્રોબ્લેમ છે ADHD કિડ્સ. ADHD એટલે એટેન્શન ડેફિસિટ. હવે પ્રોબ્લેમ શું છે? એમના વિચારની કોઈ સાયકલ નથી. એ આ જોવે છે, એ દિશામાં વિચારે છે, એ જોવે છે, બીજી દિશામાં વિચારે છે, બીજું જોવે છે, ત્રીજી દિશામાં વિચારે છે, ત્રીજું જોવે છે, પાંચમી દિશામાં વિચારે છે, પાંચમું જોવે છે, સાતમી દિશામાં વિચારે છે. There is no cycle. એટલે attention deficits. That's their problem. Right? Again, તો એનું સોલ્યુશન શું? Same again, તાલ, which always works in loop. દાદરા, દા દેના દા તેના દા દેના દા તેના 1 2 3 4 5 6 1 2 3 4 5 6 1 2 3 4 5 6 1 2 3 4. This is cycle. Right. So if you will give a right exposure at a right time to a right kid about this tala, it will help them in making their thoughts also into loop, and which will in turn reduce their ADHD and their hyperactivity. Are you getting it? Yes. So yes, આ yes. આખો એક આયામ છે મ્યુઝિક થેરાપી. ઓકે. અરે વાહ, મજા આવી ગઈ. તમને આમાંથી ઘણા બધા સબ ક્વેશ્ચન્સ નીકળશે. હોપ આઈ વોન્ટ બીકમ આને ખાલી અનુભવ કરેલો છે કે આપણે જ્યારે બહુ સરસ સોંગ સાંભળતા હોઈએ કે બહુ સરસ કોઈ મ્યુઝિક સાંભળતા હોઈએ, ઇન્સ્ટ્રુમેન્ટ, તો કેટલો સરસ અનુભવ થાય છે. એ ખાલી ડાયરેક્ટ એક્સપિરિયન્સ કર્યો છે, બટ બિહાઇન્ડ ધ સીન શું થાય છે એ અત્યારે ખબર પડી. એક્ઝેક્ટલી, રાઈટ. અચ્છા, અને હવે આપણે આનો જ એક બિહાઇન્ડ ધ સીન લિસનર એક્સપિરિયન્સ એક્સપ્લોર કરીએ, સાંભળવાનો અનુભવ. તો સાંભળીને શરીરમાં તો ફેરફાર થાય છે, પણ શરીર કરતા વધારે બીજા બે એરિયાઝમાં ફેરફાર થશે. એક આપણા ઇમોશનલ એરિયામાં, એટલે કે લાગણી તંત્રમાં ચેન્જીસ આવશે, which is obviously a byproduct of the physical only, કારણ કે ન્યુરોટ્રાન્સમીટર સિક્રેશન થશે સંગીત સાંભળીને. એટલે એને કારણે એક તો સાયકોલોજીકલ એરિયા, એટલે લો ફીલ થતું હોય તો મોડરેટ ફીલ થાય, હાઈ ફીલ થતું હોય તો પાછા બે ડગલા નીચે ઉતરીને મોડરેટ ફીલ થાય. એટલે મનના ચેન્જીસ, એંગર મેનેજમેન્ટ, ડિપ્રેશન મેનેજમેન્ટ, આ અનિંદ્રાના ઇશ્યુઝ, સ્લીપ ઇશ્યુઝ, એમાં પ્રોપર રાગ, એની પ્રોપર માત્રા એ જો યોગ્ય રીતે અપાય તો ઇટ ક્રિએટ્સ બ્યુટીફુલ ચેન્જીસ. એટલે આ સંગીત સાંભળી, હિલિંગ મ્યુઝિક આપણે જેને કહીએ, એ સાંભળીને જે ચેન્જીસ આવે એ તો ખરા જ. અને થર્ડ વેરી ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ, એ તમારા જ ટોક શોમાં આવી રીતે કહી શકાય, કારણ કે બધાની આ ભાષા ન હોય, અને that is the changes music brings at a spiritual level. At our own spirit, like we all know our
જેમ આપણી ફિઝિકલ એનાટોમી છે કે આ આપણું હૃદય, આ આપણું, એવી જ રીતે આપણી એક યોગિક એનાટોમી પણ છે. જેવી રીતે ચાઇનીઝ મેડિસિન ની અંદર ઉર્જાનો જે ફ્લો છે એ ફ્લો ને મેરિડિયન્સ થી ડિફાઇન કરે, મેરિડિયન્સ, જેને આપણે એક્યુપ્રેશર પંચર થી એ લોકો કનેક્ટ કરતા હોય છે. એ જ રીતે આપણા પતંજલિ યોગ સૂત્ર પ્રમાણે આપણી જે 72,000 નાડીઓ છે, અને એ નાડીઓ ઇઝ નોટ લાઈક ફિઝિકલ ધમની અને શિરા, એ યોગિક નાડીઓ છે, શરીરનો ઉર્જાનો પ્રવાહ છે. અને એ નાડીઓ જેવી રીતે ઈડા અને પિંગળા બનાવે, અને એ ઈડા અને પિંગળા પછી યોગ્ય ટાઈમે, યોગ્ય ટ્રિગર થી, યોગ્ય પ્રોસેસ થી, યોગ્ય સ્ટિમ્યુલસ થી એ ઈડા પિંગળાનો પ્રવાહ સુષુમ્ણામાં જાય, અને એ સુષુમ્ણાનો પ્રવાહ જ્યારે આગળ વધે ત્યારે આપણા જે ચક્રો છે, મૂલાધાર થી લઈ અને વિશુદ્ધ અને મૂલાધાર થી લઈને સહસ્રાર સુધીના એ ચક્રોમાં એ આખો ફ્લો જનરેટ થાય. સો મ્યુઝિક હેલ્પ્સ ઇન ક્રિએટિંગ that spiritual 72,000 નાડીમાંથી ઈડા પિંગળામાંથી સુષુમ્ણા તરફ જવાની એક સૌથી સારામાં સારો અને સૌથી સિમ્પલેસ્ટ પાથ છે. And this beauty me and Kedar have seen. અને તમે જો બીજા જેટલા મિત્રોને લોકો જો ફોર્ચ્યુનેટલી અમે બધા સાથે કામ કરીએ છીએ મોટા ભાગનામાં, લાઈક આ જ અનુભૂતિ અમે પ્રેક્ષકોને આપવા માટે એક વર્કશોપ કરતા હોઈએ છીએ, યુફોની એક્સપિરિયન્સ નામનો વર્કશોપ. તો એની અંદર ઓલવેઝ જે અમારી ટીમ છે એમાં ભગીરથ ઇઝ ઓલવેઝ અ પાર્ટ ઓફ. એટલે ભગીરથ વિના અમે વર્કશોપ જ ન કરીએ. પહેલી અમે ભગીરથ પાસે ડેટ માંગીએ. એટલે ભગીરથ છે, શશાંક હંમેશા ફ્લ્યુટ ઉપર હોય, શશાંક આચાર્ય પંડિત હરિજી પાસે જ એ શીખેલો છે. અને બીજા મિત્રો છે, વનરાજ શાસ્ત્રી છે, બહુ સરસ સારંગી વગાડે છે, સરોદ વગાડે, રિશિન સરૈયા તબલા વગાડે, હું હોઉં, કેદાર હોય. તો અમે બધા સાથે મળીને આ યુફોની એક્સપિરિયન્સ જ્યારે શેર કરતા હોઈએ, અમારો બહુ અંગત મિત્ર, અને આ વાત લોકો સુધી પહોંચે એના માટે અમને બહુ લાંબો સમય અમારી સાથે રહ્યા એ ધ્વનિત વોઝ ફોર્મરલી અ વેરી નોન આરજે ઓફ અમદાવાદ, ધ્વનિત ઠાકર. તો એ ધ્વનિતભાઈ અમે બધા સાથે મળી ક્યાંક ને ક્યાંક સંગીતનો આ અનુભૂતિ લોકો સુધી પહોંચાડવા માટેનો એક્સપિરિયન્સ કરતા હોઈએ છીએ. અને પછી એટલા પેશન્ટ જ્યારે પણ અમારી પાસે આવે એમને અમે આ એક્સપિરિયન્સ છે એ સબ્જેક્ટિવલી એમનો પ્રોબ્લેમ સમજીને, એમનો પ્રોબ્લેમ એરિયા સમજીને એમને સાંભળવાનું છે કે વગાડવાનું છે, પેસિવ છે કે એક્ટિવ, એ આધારિત અમે એને સંગીત આપીએ. અને લેટ મી ટેલ યુ અદ્વૈત, ઇટ ક્રિએટ્સ માર્વેલ્સ. ઇટ ઇઝ વન ઓફ ધ બેસ્ટ થેરેપીઝ યુ કેન હેવ. એટલે તમે કોઈ પર્ટિક્યુલર પેશન્ટ આવી રીતે આવે અને સ્પેશિયલી મ્યુઝિક થી હીલ કરવાનું હોય તો તમે આખું એમનો કેસ સમજીને પછી એક નાનું એવું કંઈક હાફ એન આવર નું કે એવું કંઈક મ્યુઝિક પ્રિપેર કરીને આપો? આઈ મીન કે એવું કે ભાઈ આ બંને, એટલે એમાં ઘણા બધા પ્રકારો છે. મ્યુઝિક પ્રિપેર કરીને આપી શકાય. બાકી અમે ઘણા બધા મ્યુઝિક એવા સ્ટાન્ડર્ડ પ્રિપેર કરાવ્યા છે. મ્યુઝિક એટલે સરવાળે તો સારેગમ પધની નું યોગ્ય ગોઠવણ, રાઈટ? હવે આપણા દરેક રાગના પોતાના વાદી સંવાદી સ્વરો હોય, એટલે કે ફ્રીક્વન્ટલી યુઝડ, એનો કોર એસ્પેક્ટ ને રિફ્લેક્ટ કરતા સ્વરો હોય. દાખલા તરીકે મારે કોઈને રાગ કાફી સાથે જોડાયેલો આપવાનો હોય તો મને ખબર હોય કે મારે એમાં કોમળ ગાંધારનો કેટલો ઉપયોગ કરવાનો છે, મારે એમાં કોમળ નિષાદનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, અથવા તો મારે એની અંદર વારંવાર કયા સ્વરો કેવી રીતે આપવાના છે, કઈ જગ્યાએ મારે ષડજ મધ્યમ ભાવને આપવાનો છે, કઈ જગ્યાએ ષડજ પંચમ ભાવને આપવાનો છે, સાપનો ઉપયોગ કરવાનો છે. તો અમે લોકો આ બધી વસ્તુઓને સાયન્ટિફિકલી ડિફાઇન કરીને અમે લોકો સ્ટુડિયોની અંદર આર્ટિસ્ટ પાસે, obviously because we have Kedar on our board, he is fundamentally a very good composer, અને અમારા બોર્ડમાં જે મ્યુઝિશિયન્સ છે એ પણ આટલી જ ઊંડાણપૂર્વક સંગીતને જાણવા વાળા લોકો છે. એટલે એ લોકોનો બધાનો સાથ મળીને બહુ અદ્ભુત પ્રકારના એવા અમારા પોતાના મ્યુઝિકના ટ્રેક્સ અમે લોકોએ તૈયાર કરેલા છે. એટલે એ કયા દર્દીને શીખી જરૂરિયાત, we have a whole bank of tracks prepared by us. So from that bank, એટલે એવું સમજો કે અમે લોકોએ અમારી પોતાની દવા બનાવી, કે દવાની એક નાનકડી એવી અમારી પોતા પાસે દવાની દુકાન છે અમારા હાર્ડ ડિસ્કમાં, અને પછી અમે એમાંથી સંગીતની પેરાસિટામોલ, સંગીતની રેન્ટેક, બરાબર છે, જેવી જરૂરિયાત. કેવું છે? આઈ મીન લાઈક નોર્મલ લોકોમાં તમને દેખાય છે પીપલ આર એક્સેપ્ટિંગ ધીસ કે લોકો આવે ખૂબ છે, પણ ટ્રુલી સ્પીકિંગ અદ્વૈત કે લોકો જસ્ટ આઉટ ઓફ ક્યુરિયોસિટી વધારે આવે છે. એટલે કે મ્યુઝિક થેરેપી કેવી રીતે આપતા હશે એમ, એવી રીતે વધારે આવે.
પછી આવે જો એમને પેન ડ્રાઈવમાં બે અથવા એમને પેન ડ્રાઈવમાં કે ગૂગલ ડ્રાઈવમાં બે મ્યુઝિકના ટ્રેક આપીને કહીએ કે હવે આ 15 દિવસ દરરોજ રાત્રે સુતા પહેલા સાંભળીને પાછા ફોલોઅપ આપવા માટે આવજો, તો પાછો ફોલોઅપ ગુમ થઈ ગયો. કારણ કે પેલું મનમાં એમ હોય કે કદાચ મ્યુઝિક થેરેપી આપતા હશે એટલે ત્યાં બધું આમ બેઠા હશે, ભગીરથ બેઠો હશે સિતાર લઈને અને કહેશે કે ચલ ભાઈ તને સંભળાવું. એ થોડુંક it's more of a gimmick, or rather no, it's not always gimmick, but rather it's like yes, in needed cases એ પણ કરી શકાય. લાઈવ મ્યુઝિશિયન મ્યુઝિક આપે, બહુ આદર્શ સ્થિતિ છે, પણ એના ઘણા બધા ઇફ્સ એન્ડ બટ્સ છે અને એની જરૂરિયાતો પણ અલગ છે અને એ જરૂરી હોય તો અપાય. બાકી આવી રીતે મ્યુઝિક થેરેપી વધારે અપાય. એટલે મોટા ભાગે લોકો આઉટ ઓફ ક્યુરિયોસિટી વધારે આવે છે, રાધર દેન ખરેખર બહુ શ્રદ્ધા અને મ્યુઝિક થેરેપી મને જોઈએ છે એ ભાવથી આવે એવા લોકોની સંખ્યામાં હજી વાર લાગશે. And maybe through this podcast જ્યાં તમે હમણાં બધું બહુ ડિટેલમાં એક્સપ્લેન કર્યું છે કે આ એક્ઝેક્ટલી કેવી રીતે વર્ક કરે છે, પ્રોબ્લી લોકો એ સાંભળશે તો કદાચ એમને ખ્યાલ આવશે. આનંદ આવશે. I will be very happy as well. Yes. So but yeah, in fact I'm sure તમે તમારી વેબસાઇટમાં બી આ પ્રોસેસ તો ડિસ્ક્રાઇબ કરી જશે, રાઈટ, કે એક્ઝેક્ટલી આ કેવી રીતે વર્ક કરે છે. જી we have explained, there are a lot of articles we have written also. Euphonious healing ની જે અમારી વેબસાઇટ છે એ છે, એમાં અમે લોકો એ પ્રકારના આર્ટિકલ્સ લખ્યા છે. ઇનફેક્ટ લેટર ઓન અમે લોકો એક એપ પણ, મોબાઈલ એપ પણ ડેવલપ કરી, અવેકન નામની, AWAKEN, અવેકન. એની અંદર પણ અમે લોકોએ ઘણું ખરું એ પ્રકારના મેડિટેશન કે જેમાં યોગ્ય સંગીતનો ઉપયોગ થયેલો હોય એ પ્રકારના કમ્પોઝડ મંત્ર પણ મૂક્યા, બીકોઝ મંત્ર ઉર્જા પાસે પણ ઘણી બધી હીલિંગ કેપેસિટીઝ છે અને અમે લોકો હંમેશા કોઇન્સાઇડ કરતા હોઈએ છીએ. લાઈક ઇટ્સ નોટ મંત્ર ઉર્જા, મંત્ર કમ્પોઝડ ઇન અ સર્ટેન રાગા two together creates a different level of effect. But obviously it's a part of the IT segment હજી. એટલે we wish કે અમે અવેકનને હજી વધારે સરસ મેચ્યોર ફોર્મમાં નજીકના ભવિષ્યમાં આગળ મૂકી શકીએ. બટ યસ, વી આર ઇન ધ પ્રોસેસ ઓફ લોકોને જેમ આ થેરેપી લેવી ગમે છે એમ એને ટ્રાન્સલેટ કરવા માટેના પ્રયત્નોમાં અમે લાગેલા છે. રાઈટ. I think it is because of lack of patience કે મોસ્ટલી લોકોને ફટાફટ ઇલનેસ માંથી બહાર આવવું હોય છે. એટલે અને બીજું કન્ડિશનિંગ પણ કરવું એમ કે સારવાર એટલે અમુક પ્રકારની રીતે જ થાય એમ. એ જે કન્ડિશનિંગ હોય ને, એટલે કે મને ફાયદા હોવા માટે દવા હોવી જરૂરી છે એમ. એઝ પર એક્ઝામ્પલ, હું કંઈક ખાવું, હું પાણી સાથે કંઈક ગળું તો જ મને ફાયદો એમ. હું થોડો સાંભળીશ તો મને સારું થઈ જશે એમ. એટલે હજી એ બધી સમજણ ધીમે ધીમે કન્ડિશનિંગમાં આવશે. કદાચ ઘણી બધી કુટુંબમાં એક વ્યક્તિને એવું હોય પણ બીજા બે વ્યક્તિ એ વાતને હસી કાઢતા હોય, એવું એ બને કે એ તો આવું બધું બહુ કરે છે એમ. કરેક્ટ. And I think એટલે કોઈ પણ ઉર્જા, મ્યુઝિકમાં તો મ્યુઝિક છે. મેં જોયું છે કે માત્ર ઉર્જા આધારિત સાયન્સીસ જેમ કે એક્યુપ્રેશર ગણો અથવા તો ઘણા લોકો રેકી અને પ્રાણિક હિલિંગ પ્રકારની ઉર્જાઓ ને ધ્યાનમાં રાખીને પ્રેક્ટિસીસ કરતા હોય છે. તો ઘણા લોકોને શ્રદ્ધા હોય, ઘણા લોકોને એમ લાગે કે ભાઈ ત્યાં બેઠેલો એક વ્યક્તિ અને એમ કે હું તને રેકી મોકલું છું, કે હું તને પ્રાણિક હિલિંગ આપું છું એટલે સારું થઈ જાય, એવું થોડું હોય. તને કંઈક તો આપે જ ને એમ. છેવટે તાવીજ પહેરાવડાવે તો સારું એમ. એને કંઈક સબસ્ટન્સ જોઈએ એમ. કોઈ મટીરિયલ વગર ઉર્જા ટુ ઉર્જા, લાઈક આપણે આટલી બધી વાત કરીએ છીએ, બટ ધ મોમેન્ટ્સ આઈ થિંક યુ મસ્ટ બી ચેરિશિંગ એન્ડ આઈ એમ ચેરિશિંગ ઇઝ ધ પોઝ. We don't talk, but I feel you received something, you feel he said something. Getting the point? Yes. તો મજા પોઝ ની છે, પણ એ અનુભૂતિ જે કરી શકે, બાકીના માણસ માટે વાત જોઈએ. આઈ થિંક આ બહુ મસ્ત કોન્વર્ઝેશન થઈ રહ્યું છે અને તમે બહુ અલગ અલગ ટોપિક પર બહુ સરસ રીતે કીધું. આઈ વિશ કે આ મેક્સિમમ લોકો સુધી પહોંચે અને આને સાંભળે લોકો. અને યસ, એન્ડ આઈ વોઝ સેઇંગ કે મેં રેકી 3rd ડિગ્રી સુધી કર્યું છે અને હું ડેલી પ્રેક્ટિસ નથી કરતો, બટ જ્યારે મને લાગે ત્યારે હું કરું છું. મને એના સારા અનુભવ બી થાય છે. પ્લસ એક્યુપંક્ચરમાં એક ટેકનિક હું શીખેલો છું, EFT, અગર તમે સાંભળ્યું હશે, ઇમોશનલ ફ્રીડમ ટેકનિક. સો આઈ નો EFT એઝ વેલ. સો એટલે હું તમારી વાતો અન્ડરસ્ટેન્ડ કરી શકું છું, રિલેટ કરી શકું છું વેન યુ ટોક અબાઉટ મેરિડિયન્સ એન્ડ નાડી એન્ડ ઓલ. સો બટ યસ, બહુ મજા આવી પાર્થભાઈ. અને યસ, ઓકે, મારે થોડું આમ પેલા પોડકાસ્ટના મૂડમાં આવવું પડે પાછું, કે નહીતર હું આજ ઝોનમાં જતો રહું. ઓકે, સો
I think yes, it is helpful. Partha, is there anything that you want to say before my last question is about કે એક હું એવું ઈચ્છું કે તમે ઓડિયન્સને અને બધાને એક એવી જેવી રીતે ફર્સ્ટ એડ કીટ આવે છે એવી રીતે હોમિયોપેથીની એવી કોઈક 5-10 મેડિસિન જે તમે કહી શકો કે યસ ધીસ શુડ બી ધેર ઇન યોર હોમ એટ એની પોઈન્ટ ઓફ ટાઈમ, એવું કંઈક તમે સજેસ્ટ કરી શકો? ચોક્કસ. એટલે ઇનફેક્ટ અમે લોકો ક્લિનિક પરથી એક ટિપિકલી નામ આપી દીધું છે હોમિયો ગાઈડ નામનું, જે અથવા એક હોમિયો ટ્રાવેલર નામનું પણ નામ આપી દીધું છે. નામોનું બહુ મહત્વ નથી. ધ પોઈન્ટ ઇઝ કે અમે લોકો મોટા ભાગે સપોઝ વિદેશ મારા જેટલા પણ દર્દીઓ હોય કે અમારા ફરવા જતા હોય એવા જેટલા પણ દર્દીઓ, તો અમે લોકો મોટા ભાગે એવું કરતા જ હોઈએ છીએ કે અમે લોકો એમને એક કીટ સાથે આપી દઈએ which carries 20 મેડિસિન, 20 દવાઓ હોય એની અંદર. અને એમાં જે દવાઓ જે હોમિયોપેથી ફર્સ્ટ એડ કીટ તરીકે જેને તમે કહો છો, તો એમાં ચોક્કસ કેટલીક દવાઓ છે, જેમ જેલ્સેમિયમ નામની દવા છે, બહુ જ અદભુત કામ કરે છે. ફ્લૂ જેવું હોય, શરદી જેવું હોય, માથું દુખે તો બહુ સરસ કામ કરે. માથું દુખવા માટે બીજી એક દવા બેલાડોના નામની છે, જે બહુ જ અદભુત કામ કરે છે. આર્નિકા વિનો ઓવરઓલ બોડી પેઇન, એક્ઝોશન, થાક લાગવું, તમે ક્યાંય ટ્રેકિંગમાં ગયા હો ને રાત પડે શરીર દુખે તો આર્નિકા બહુ સરસ કામ કરે. ફરવા ગયા હો ત્યારે તો બીજી એક મેડિસિન છે કોકા નામ. કોકાને માઉન્ટેનિયર્સ મેડિસિન તરીકે ઓળખાય. અને એ ખાસ કરીને જયારે પેલું ઓક્સિજન પાતળો હોય એવા ટાઈમે ત્યારે એ બ્લડમાં ઓક્સિજન લેવલ્સ મેન્ટેન કરવામાં કોકા દવા તમને બહુ મદદ કરે. મારું બહુ જ પ્રિય પુસ્તક છે થિંક એવરેસ્ટ નામનું, જે આપણા ગુજરાત કેડરના જ આઈપીએસ ઓફિસર જયારે પહેલી વખત એવરેસ્ટ પર ગયા અને એમણે જ્યાં એવરેસ્ટ સર કર્યો એના અનુભવ વિશે અનિતા કરવાલ અને અતુલ કરવાલ એમણે બહુ અદભુત પુસ્તક લખ્યું છે એવરેસ્ટ. આદરણીય કિરણ બેદી પ્રસ્તાવના લખી છે. શ્યોરલી રેકમેન્ડ, તમે જો ન વાંચ્યું તો વાંચો, મજા પડશે. તો એ જે થિંક એવરેસ્ટ છે એમાં પણ પેલી એક એવી ઇવેન્ટ આવે છે કે જેમાં એવરેસ્ટ પર જતા પહેલા એમ કરવાલને કહે છે અનિતા કે જી કે આટલા દવાઓ મૂકવાનું ભૂલાય નહીં. એમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે આર્નિકા ને કોકા ખાસ મૂકી દેજો, કારણ કે પાતળી હવામાં કોકા કામ કરશે. એટલે હોમિયોપેથીની એ કોકા નામની દવા એ માઉન્ટેનિયર રેમેડી તરીકે જ ઓળખાય છે. બહુ અદભુત છે. આંખોની તકલીફ માટે એઝ આઈ સેડ લાસ્ટ ટાઈમ એઝ વેલ યુફ્રેશિયા નામની દવા બહુ સરસ કામ કરે. ફેરમફોસ નામની દવા છે, એ કોઈ પણ આવો નાનો મોટો સોજો આવો, ગળું પકડાઈ જવું વગેરે માટે પણ એ બહુ અસરકારક રીતે કામ કરે. આ બોલતી વખતે વારંવાર હું ખાસ કહીશ કે આ બધી દવાઓના અઢળક બીજા ઉપયોગો પણ છે, અને આ દવાઓ સિવાય એ જ તકલીફો માટે અઢળક બીજી સારી દવાઓ પણ છે. એટ ધ સેમ ટાઈમ એઝ યુ સે વેરી સિમ્પલી કે ધીસ ઇઝ અ ફર્સ્ટ એડ કિટ કાઇન્ડ ઓફ. તો યસ, આર્નિકા, બેલાડોના, જેલ્સેમિયમ, પેટના પ્રશ્નો માટે નક્સ વોમિકા અતિશય બહુ સરસ. નક્સોમિકા ચાઇના ને કાર્બોવેજ, નક્સોમિકા ચાઇના, લાઇકોપોડિયમ અને કાર્બોવેજ, આ બધી જ દવાઓ. કાર્બોવેજ આપણા કોલસામાંથી બને, એટલે કાર્બોવેજ, નક્સોમિકા, યસ, સિન્કોના ચાઇના. હું શરૂઆતમાં China was the first medicine I prescribed when the COVID first wave started. પણ એ વખતે મારી દીકરીએ બહુ મોટો વાંધો ઉઠાવ્યો, કારણ કે એ વખતે પેલું ત્યાંથી જ આવેલું, એટલે એને એકદમ ગુસ્સો આવ્યો કે તમે કેમ દર્દીઓને ચાઇના જ આપો છો, આપણું તો દુશ્મન છે. તો મારે એટલે ચાઇનાનું જ બે નામ છે, વન અધર નેમ સિન્કોના ઓફિસિનાલિસ. So yes, Cinchona is also a very good gastric medicine. અને એના પછી એ આખો પેટ માટે એસાફોટીડા હિંગમાંથી બની, that is also a very good medicine for gastric problems. So નક્સોમિકા, એસાફોટીડા, ચાઇના, કાર્બોવેજ, આ બધી દવાઓ. આર્સેનિકમ આલ્બમ આ પણ તમારી સાથે, બેલાડોના તમારી સાથે હોય તો મને સિસ્ટમ સુધારશો. યસ, ડાયરિયા માટે એલોઝ. આમ તો એનું અગેન તમને કહું કે સાદું વર્ઝન તો એલો એટલે એલોવીરા એટલે કુમારપાઠા, પણ એલો સોક્રોટીન એ જે દવા છે એ ગમે તે પ્રકારના ડાયરિયા હોય બહુ અક્ષીર ઇલાજ તરીકે કામ કરે. એટલે એલોઝ છે. વેરેટ્રમ આલ્બમ નામની દવા છે, જે વોમિટ ને એકદમ આમ ડોમપેરિડોન થી પણ વધુ ઝડપે એ વોમિટ ને અટકાવી શકે. કોઈ તમે ક્યાંય ગયા હો, ફૂડ પોઈઝનિંગ માટે સૌથી સારી દવા આર્સેનિક.
તમે ક્યાંય ગયા હો અને કંઈક ખાવામાં આવી ગયું ને મને એમ થાય છે કે હવે ઝાડા ઉલટી બંધ જ નથી થતા 2 દિવસ સુધી, અને ફૂડ પોઈઝનિંગ, સાદી ભાષામાં ફૂડ પોઈઝનિંગ લાગુ પડ્યું છે. આર્સેનિકમ આર્બોરમ ઇઝ વન ઓફ ધ વેરી ફાઇન મેડિસિન. હવે હમણાં ડેન્ગ્યુ ખૂબ ગયો, તો ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ અપ આવે એના માટે કેરેકા પપૈયા નામનું જે મધર ટિંચર છે, જે પેલા પપૈયાના પાનમાં બને છે, ધેટ ઇઝ ઓલ્સો વેરી ગુડ મેડિસિન. યુપેટોરિયમ નામની દવા બહુ જ અક્ષીર ઇલાજ તરીકે થાય છે. અઢળક દવાઓ છે અદ્વૈતભાઈ. તમને હજી કોઈ તમને સિસ્ટમ જાણવી હોય તો હું એને લગતી ફર્સ્ટ એડ દવાઓ વિશે કહી શકું. થેન્ક યુ. આ તમે એટલું બધું મને 2 સેશનમાં નોલેજ આપ્યું છે, હું કેવી રીતે ચૂકાવીશ મને ખબર નથી. બટ યસ, આઈ થિંક આપણે બંનેનો ઇન્ટેન્શન એ જ છે કે મેક્સિમમ લોકો સુધી આ નોલેજ પહોંચે. અને બિલકુલ. અને તમારી જે અદ્વૈત ગ્રાહ્યતા છે, ઇટ્સ ઓલ અબાઉટ લાઈક તમારી પાસે આઈફોન નું સૌથી ફાઇનેસ્ટ વર્ઝન હોય, you are in a kind of network. So that's the thing, your clarity depends on your network connection, not your phone. તમને વાતનો અવાજ કેટલો સ્પષ્ટ સંભળાય છે એ બોલવા વાળી વ્યક્તિ બોલતી વખતે ત્યારે જ આનંદ મેળવી શકે જ્યારે સામેથી એનું રિસીવિંગ એટલું સ્ટાન્ડર્ડ હોય. સો તમારી જે ગ્રાહ્યતા છે, તમારું જે ગ્રાહ્ય તત્વ છે એ એટલું સુંદર છે કે આઈ એમ શ્યોર કે હું તો ખરો જ, પણ જેટલા પણ સરસ લોકો હું જોઉં છું એક્સ્ટ્રીમ ગ્રેટિટ્યુડ પર, બ્યુટીફુલ પીપલ આર કમિંગ અપ, એન્ડ આઈ એમ શ્યોર ધીસ ઇઝ જસ્ટ અ બિગિનિંગ. વેરી સૂન હું કદાચ અમુક કોઈક આમ એવું પોસ્ટર બહાર આવશે ત્યારે હું કહીશ કે અચ્છા એક્સ્ટ્રીમ ગ્રેટિટ્યુડ પર આમનો ઇન્ટરવ્યુ છે ને, હા એમણે મારો બી લીધેલો જ છે, મળી જશે. So કારણ કે I am sure this has to be the experience of any speaker, because you are a beautiful receiver, the way you ask and then the way you listen. You can also be a very good healer and a homeopathic doctor, I am pretty sure. Thank you. ના ઇનફેક્ટ મારા ઘરે છે ને, મેં કીધું ને કે હું બહુ રેન્ડમલી પ્રેક્ટિસ કરું છું, તો આ સામે જો અત્યારે પેલી રોક રોઝ પડેલી જ છે, 5 ફ્લાવર વાળી, અંદર આ બાજુ કબાટમાં બધું ઘણું બધું પડેલું છે, એટલે એક્સપેરિમેન્ટ કર્યા કરતા. બટ યસ, નાઉ આઈ હેવ બટ યુ કેરી ધોઝ ક્વોલિટી. તમારી પાસે ક્વોલિટી છે એઝ અ પર્સન. પ્રોફેશનલ ક્વોલિટી ની અંદર જે નોલેજ વાળો પાર્ટ છે એ તો બહુ નાનકડો પાર્ટ છે, એ તો જીવનભર અપગ્રેડ થયા કરવાનો. પણ જે વ્યક્તિ તરીકેની ક્વોલિટી છે એ ક્વોલિટીઝમાં યુ કેરી ધેટ બ્યુટીફુલ ક્વોલિટીઝ ઓફ ગ્રેટ બીંગ. ઇનફેક્ટ મારી ઈચ્છા છે, મેં કેદારભાઈની તો પરમિશન લઈ લીધેલી જ્યારે પહેલી વાર ઇન્ટરવ્યુ લીધો ત્યારે. મેં કીધું કે અમદાવાદ આવું ત્યારે મારે એકવાર તમારા સ્ટુડિયોમાં આવીને જોવું છે. જસ્ટ 10 મિનિટ ઉભો રહીશ, પછી હું નીકળી જઈશ, પણ મને અંદરથી જોવો છે, બીકોઝ આઈ લવ મ્યુઝિક. એટલે અમદાવાદમાં આવે તો એમને મળવાનું છે, ભાર્ગવભાઈને અને તમને. હવે સો we are like we are a very very closely bonded individuals, we all three, ભાર્ગવ, કેદાર અને હું. અને અમે લોકો આમ કેવું કહેવાય કે એવા તાંતણે બંધાયા છીએ કે જે તાંતણા આપણે પેલા જેમ સ્કૂલ ફ્રેન્ડ્સ કેમ હોય કે ગમે તેટલા વર્ષો થાય, ગમે તે કક્ષા થાય, પણ એ બોન્ડ અને એ ઇઝ એકબીજાને મળો ત્યારની એ સ્પેસ એ રીપ્રોડ્યુસેબલ કે એ સબસ્ટિટ્યુટેબલ ના હોય. ગમે તેટલા નવા વ્યક્તિઓ જીવનમાં આવે, ગમે તેટલી પ્રગતિ હોય કે અધર સાઇડની ગતિ હોય. So we are blessed that we can cherish those friendship of all three of us. I'm sure we'll meet you whenever you will come. Thank you ભારતભાઈ. હું આવતા પહેલા જ ઓફકોર્સ એક બે દિવસ પહેલા કહીશ કે આ રીતનું આવું છું, તો તમારા ક્લિનિક પર જ તમને મળી લઈશ. એવું છે. ઓકે, થેન્ક યુ ભારતભાઈ. જી, એનીથિંગ ધેટ યુ વોન્ટ ટુ શેર, કંઈક મેં મિસ કર્યું હોય? No, that's all about a beautiful conversation with you. Yes. Thank you very much. અને મારે તમારી જોડે અલગથી સ્પિરિચ્યુઅલ ટોપિક પર ડિસ્કસ કરવું હતું, બટ આઈ કુડ અન્ડરસ્ટેન્ડ કે તમારું લેવલ અત્યારે શું છે અને તમારું શું પોટેન્શિયલ છે. સો આઈ મીન લાઈક મારા જે બી કે ક્વેશ્ચન હતા એને મને બહુ અંદરથી જ આન્સર મળી ગયા છે. સો આઈ મીન આઈ વુડ સે તમારી ફેમિલી બહુ લકી છે ટુ હેવ યુ. સો it's a blessing. Thank you. Yes. Hope the family also feels the same. Yes. Yes. Thank you. The only message which I feel that I would love to give you at the as a concluding note rather. Please, yes.
હ્યુમન બોડી એન્ડ માઇન્ડ એને એ સ્વસ્થ રાખવા એ એક તો આપણી નૈતિક જવાબદારી છે, બીકોઝ વી કેરી ધીસ. અને એના સ્વાસ્થ્ય ને માત્ર અમુક દવાઓથી જ મેળવી શકશું. એ ભ્રમણાને આપણે, એ ઇલ્યુઝનને આપણે સ્ટેજ 1, આટલું બહુ પ્રાઇમરી જ વાત મારે કરવી છે, એને છોડી દઈએ. હેલ્થ ઇઝ મચ બિયોન્ડ મેડિસિન્સ. સો રાઇટ યુઝ ઓફ મેડિસિન, but at the same time right use of other elements and balancing the self, આ બધી બાબતોને પણ પોતાના હેલ્થના ડાયમેન્શનમાં સાથે રાખતા શીખીએ. હોમિયોપેથીનો યોગ્ય ઉપયોગ, આયુર્વેદનો યોગ્ય ઉપયોગ, યોગનો યોગ્ય ઉપયોગ, લાઇફસ્ટાઇલ ચેન્જીસનો યોગ્ય ઉપયોગ, ઉર્જા આધારિત ચિકિત્સા પદ્ધતિનો યોગ્ય ઉપયોગ, મ્યુઝિક થેરાપી જેવી ચિકિત્સા પદ્ધતિઓનો યોગ્ય ઉપયોગ, મુદ્રાઓનો ઉપયોગ, બેલેન્સ ઓફ સેલ્ફ નો યોગ્ય ઉપયોગ, નેચરોપેથીનો યોગ્ય ઉપયોગ, આ બધી વસ્તુઓને ઇન કોમ્પ્રિહેન્શન મૂકીએ. કારણ કે સ્વસ્થ થવું એટલે રોગ મુક્ત હોવું એવું નહીં. સ્વસ્થ થવું એટલે વ્યક્તિનું ચિદાનંદ સ્વરૂપ ને એટેઇન કરવાની પ્રોસેસ હોવી. And this is a comprehensive approach. If you'll understand this, I think you will move towards your road to health. Great. Perfect. બહુ સરસ પાર્થભાઈ, તમે બહુ સરસ આમ કન્ક્લુડિંગ રિમાર્ક્સ આપી. And you covered everything. I mean, from physical health to mental health to spiritual ની બી તમે વાત કરી દીધી, ચિદાનંદ રૂપ. So absolutely. Thank you. Okay, thank you very much. Awesome. Take care.